લીલી મેથીની ભાજીમાંથી આપણે ભજીયા, મુઠિયા, શાક, પૂરી જેવી અનેક વાનગી બનાવતા હોઈએ છીએ, પણ ક્યારેય લીલી મેથીના સ્વાદિષ્ટ આલુ પરાઠા બનાવ્યા છે? મેથીના આલુ પરાઠા એવું સાંભળી થોડી નવાઈ લાગીને, પણ ખાસ તો મેથીની ભાજી ખાવાની ના પાડતા બાળકોને જો આ રીતે મેથીમાંથી આલુ પરોઠા બનાવીને આપશો ને તો આ સ્વાદિષ્ટ મેથીના આલુ પરાઠા ખાઈ જ જશે, જેને કારણે ચીઝી આલુ પરાઠાના સ્વાદ સાથે મેથીના ગુણો પણ મળશે અને ઘરમાં તો બધાને ભાવવાના જ છે. તો ચાલો મેથીના થેપલા અને આલુ પરોઠાથી બિલકુલ અલગ રાત્રે જમવામાં બનાવી શકાય ને તેવા સ્વાદિષ્ટ મેથીના આલુ પરોઠા સાથેની થાળી બનાવીએ. શરૂઆત આપણે પરોઠાનો લોટ બાંધવાથી કરશું, જેના માટે 1 કપ ઘઉંનો રોટલી માટેનો લોટ છે ને તે એક પહોળા વાસણમાં ઉમેરી દઈશું. હવે લોટમાં અડધી ટીસ્પૂન અજમો ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેર્યું છે ત્યારે વિડીયોની સ્વિચ ઓન ના થઈ. સાથે 1 ટીસ્પૂન તેલ પણ ઉમેરી દઈશું. હવે તેલ, મીઠું, અજમાને હાથ વડે લોટમાં મિક્સ કરી લઈશું. લોટમાં બધું તુરંત મિક્સ થઈ જાય છે ને એટલે હવે અહીં મેં 1 કપ પાણી લીધું છે, તો જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ પરોઠાનો લોટ બાંધી લેવાનો છે. અહીં આપણે સ્ટફિંગવાળા પરોઠા બનાવવાના છે, માટે આ લોટ છે તે નોર્મલ પરોઠાના લોટ જેટલો કઠણ ના રાખતા રોટલીના લોટ જેવો સોફ્ટ રાખશું. જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ લોટ બાંધતા હવે મેથીના આલુ પરોઠાનો લોટ આપણે જોઈએ ને તેવો બંધાઈ ગયો છે. તો હવે આ લોટમાં અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને લોટને સહેજ એવો મસળી લઈશું, જેથી તે તેલ વડે કવર થઈ જાય. લોટ મસળાઈ જાય ને એટલે હવે ઢાંકણ ઢાંકી લોટને કૂણાવવા માટે રાખશું. એ દરમિયાન આપણે મિક્સરના જારમાં માત્ર 5 મિનિટમાં પાણીમાં મીઠું નાખી અને બફાયેલા વટાણા અડધી વાટકી ઉમેરી દઈશું. સાથે 1 વાટકી લીલી મેથીની ભાજી વીણીને ઉમેરી દેવાની છે. તેની સાથે સ્વાદ મુજબ આદુના ટુકડા ઉમેરશું અને 2 તીખા લીલા મરચાંના ટુકડા પણ ઉમેરી દેવાના છે. હવે જારનું ઢાંકણ ઢાંકી દઈશું. પીસ્યા પછી જારનું ઢાંકણ ખોલશું. એકદમ સ્મૂધ નહીં પણ આવું અધકચરાથી થોડું વધારે પીસી અને પેસ્ટ તૈયાર કરવાની છે. તૈયાર કરેલી આ પેસ્ટને આપણે એક પહોળા બાઉલમાં કાઢી લઈશું. હવે વટાણા મેથીની પેસ્ટમાં 1 મીડિયમ સાઇઝના બટેટાને બાફી અને મેશ કરી ઉમેરી દેવાનો છે. પણ હા, ખાસ ધ્યાન એ રાખવાનું કે બટેટા માત્ર બાઇન્ડિંગ પૂરતા જ ઉમેરવાના છે. તેની સાથે મસાલામાં અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું, અડધી ટીસ્પૂન મરીનો પાવડર ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દેવાનું છે. હવે 1/4 ટીસ્પૂન અજમો પણ ઉમેરી દઈશું. તેની સાથે અડધા લીંબુનો રસ ઉમેરવાનો છે. લીંબુ નીચોવાઈ જાય ને એટલે હવે બધું ચમચી વડે મિક્સ કરતા જઈશું. અહીં આ મસાલો લીલો જ કરવાનો અને તીખાશ માટે લીલા મરચાંનો જ ઉપયોગ કરવાનો હોય છે, એટલે ક્યાંય પણ લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી કર્યો. વળી નોર્મલ સ્ટફિંગવાળા કોઈ પણ પરોઠાના સ્ટફિંગમાં આપણે અજમો નથી ઉમેરતા, પણ આ સ્ટફિંગમાં આપણે અજમો ઉમેર્યો છે, જેથી મેથીના આલુ પરોઠાના સ્ટફિંગનો સ્વાદ એકદમ અલગ અને વધારે સ્વાદિષ્ટ બનશે. સ્ટફિંગ બની જાય ને એટલે આ વિડીયો જોવાનું મૂકી ના દેશો. હજી તો આપણે એક વધુ વસ્તુ ઉમેરી અને એક અલગ જ રીતે આ પરોઠા બનાવશું, જેથી આ મેથીના આલુ પરોઠા વધારે સ્વાદિષ્ટ થશે અને એટ્રેક્ટિવ પણ એટલા થશે. સ્ટફિંગનો મસાલો બની ગયો છે, બીજી બાજુ લોટ પણ કૂણવાઈ ગયો છે, તો લોટને માત્ર સહેજ એવો મસળી લઈશું. લોટ મસળાઈ જાય ને એટલે તેમાંથી એક મોટી સાઇઝની રોટલી વણાઈને તેવો લુઓ બનાવી લઈશું. હવે લુવાને ગોળ પણ વાળી લીધો છે. લુઓ બનીને તૈયાર થઈ જાય ને એટલે બાકીનો લોટ સાઈડમાં રાખી દઈશું અને બનાવેલા લુવાને કોરા લોટ વડે કવર કરી આપણે પતલું પરોઠું વણાઈ લેવાનું છે. અહીં જુઓ, ધીમે ધીમે વણતા મોટી સાઇઝનું પતલું પરોઠું વણાઈ ગયું છે અને તેની થિકનેસ પણ એકદમ ઓછી રાખી છે. હવે આ વણાયેલા પરોઠા ઉપર આપણે ચીઝને લઈ ખમણી વડે ખમણ કરી સ્પ્રેડ કરશું. આપણને બધાને ખ્યાલ છે કે બાળકોને છે ને ચીઝ બટરવાળી વસ્તુ હંમેશા વધારે જ ભાવતી હોય છે, એટલે આ મેથી આલુ પરાઠામાં સ્ટફિંગ તો આપણે સ્વાદિષ્ટ બનાવ્યું જ છે, પણ સાથે એવું થોડું ચીઝ ઉમેરીએ ને તો ચીઝના સ્ટફિંગ સાથે બાળકો ફટાફટ આ મેથીવાળું આલુ પરોઠું છે ને તે ખાઈ જ જશે. પણ ચીઝ ઉમેરવું ઓપ્શનલ છે. જો રેગ્યુલર આ પરોઠા બનાવતા હોય ને તો ચીઝ ના ઉમેરો ને તો પણ ચાલે. ચીઝ સ્પ્રેડ થઈ જાય ને એટલે હવે બનાવેલું મેથી, વટાણા અને બટેટાનું ટેસ્ટી સ્ટફિંગ છે ને તે ચીઝ ઉપર ઉમેરી દઈશું. તેને પણ ચીઝ ઉપર વ્યવસ્થિત રીતે લેયર થાય ને તે રીતે ફેલાવી દેવાનું છે, જેથી આ પરોઠા બન્યા પછી ઉપર ચીઝનું લેયર અને નીચે ગ્રીન મસાલાના લેયર સાથે 2 લેયરના સ્ટફિંગવાળું પરોઠું બને.
મસાલો સ્પ્રેડ થયા પછી આપણે પરોઠાનો ક્રોસ બે સાઈડથી ફોલ્ડ કરશું, કારણ કે આજે આપણે ટ્રાયેંગલ પરોઠું બનાવીએ છીએ. બે સાઈડ ફોલ્ડ થઈ જાય ને એટલે હવે પરોઠાની નીચેની સાઈડ વડે સ્ટફિંગની ત્રીજી સાઈડ કવર કરી લઈશું. આ સાઈડ એ રીતે કવર કરવાની જેથી પરોઠામાં સ્ટફિંગ એકદમ વ્યવસ્થિત કવર થઈ જાય અને પરોઠું શેક્યા પછી ક્યાંયથી પણ મસાલો બહાર ના નીકળે. એકદમ મસ્ત ટ્રાયેંગલ પરોઠું બની અને તૈયાર થઈ ગયું છે. હવે માત્ર સહેજ એવું આ સાઈડ પરોઠાને વણી લેવાનું છે. આ સાઈડ પરોઠું વણાઈ જાય ને ત્યાર પછી પરોઠાની સાઈડ ચેન્જ કરી દઈશું. હવે પરોઠાની ઉપરની સાઈડ આવી ગઈ છે, એટલે કે ચીઝનું લેયર છે ને તે ઉપર આવી ગયું. હવે આ સાઈડ ઉપર આપણે થોડા એવા કાળા તલ પણ સ્પ્રેડ કરી દઈશું. કાળા તલ સ્પ્રેડ થઈ જાય ને એટલે પરોઠાને સહેજ એવું વેલણ વડે વણી લઈશું, જેથી પરોઠામાં કાળા તલ છે ને તે સરસ ચીપકી જાય અને પરોઠાનો પ્રોપર શેપ પણ જળવાઈ રહે. પરોઠું વણી અને તૈયાર છે તો ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થયેલા તવા ઉપર પરોઠું શેકવા માટે રાખી દઈશું. માત્ર અડધી મિનિટ એક સાઈડ શેકાઈને એટલે પરોઠાની સાઈડ ચેન્જ કરી દઈશું. હવે શેકાતા આ પરોઠા ઉપર આપણે 1 ચમચી ઘી ઉમેરી પરોઠાની ત્રણેય સાઈડ પણ ફેલાવી દઈશું. અને હવે સાઈડ ચેન્જ કરતા જઈ પરોઠાને ગોલ્ડન બ્રાઉન શેકી લેવાનું છે. પરોઠાને આ રીતે ટ્રાયેંગલ કવર કરવાથી એક ફાયદો એ થાય કે નોર્મલ આલુ પરાઠાની જેમ નીચેની સાઈડનું પડ જાડું થાય ને તેવું નથી થતું અને બધી સાઈડ એક સરખા પરોઠાના કવર સાથે અંદર પણ બધી બાજુ એક સરખો મસાલો ફેલાયેલો રહે છે અને ઉપરનું ક્રિસ્પી એક સરખું પડ થાય છે, જેથી આ પરોઠાના દરેક બાઇટમાં ચીઝ, મસાલો અને લોટનો કવરનો એક સાથે સરસ સ્વાદ આવે છે. સાઈડ ચેન્જ કરતા જઈ અને પરોઠાને શેકતા હવે પરોઠાનું ઉપરનું લેયર છે ને તે મસાલાથી અલગ થઈ થોડું એવું ફૂલ્યું પણ છે. એકદમ ગોલ્ડન બ્રાઉન અને ઉપરથી ક્રિસ્પી લેયર સાથે બનેલું પરાઠું જોઈ મોંમાં પાણી આવી ગયું ને. તૈયાર થયેલા મેથીના આલુ પરોઠાને આપણે મસાલાવાળા દહીં અને સલાડ સાથે પીરસી લઈશું. આ જ રીતે બીજા મેથી આલુ પરોઠાને બનાવી અને તેને પણ ગરમા ગરમ પીરસી દઈશું. જોતાં જ મોંમાં પાણી આવી જાય ને તેવા આ સ્વાદિષ્ટ મેથીના આલુ પરોઠાને જોઈ કોઈને ખ્યાલ જ ના આવે કે આ પરોઠું મેથીના ઉપયોગથી બન્યું છે. અને ખરેખર તમે બનાવીને ખાશો ને તો નોર્મલ આલુ પરાઠા કરતાં એકદમ અલગ સ્વાદના આ મેથી આલુ પરોઠા ઘરના નાના બાળકોથી લઈ મોટા વડીલો બધાને ભાવશે જ ભાવશે અને ચાવી પણ શકશે. બનેલા પરોઠાને ટુકડા કરી મસાલા તથા ચીઝના લેયર સાથે બનેલા આ પરફેક્ટ મેથી આલુ પરોઠાને આપણે મસાલાવાળા દહીં સાથે ખાશું ને તો બહુ જ મજા આવી જશે. તો ફ્રેન્ડ્સ, નોર્મલ મેથીના થેપલા અને આલુ પરોઠા કરતાં અલગ જ સ્વાદના અને અલગ શેપ સાથે એકદમ ક્રિસ્પી ચીઝી મેથી આલુ પરોઠાની આ રેસીપી જરૂરથી બનાવજો અને પછી કહેજો કે મેથી આલુ પરોઠા તમને સ્વાદમાં કેવા લાગ્યા. સાથે રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારી દરેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું આવી ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.